હવે આપણે આજના ટોપિકની વાત કરીએ તો તમને ખબર છે ટાટાની કાર કેટલી સેફ આવે છે, પણ નહીં, હવે તો ટાટાના ટ્રક્સ પણ સેફ આવશે. શું કામ? તો કે ટાટાના ટ્રક્સમાં અડાસ આપી દીધું છે. આપણે વાત કરતા મહિન્દ્રાની XV700 આવે છે, હવે ટાટા હેરિયરમાં આવી ગયું અને ટાટા સફારીમાં આવી ગયું. પણ એ બધું તો ઠીક, પણ ટાટાના ટ્રક્સમાં પણ અડાસ આવશે. એનાથી વધારે તો શું છે ભાઈ, આ તો ટાટા છે, આ ગમે કરી શકે. અને સારા સારા ફીચર્સ આવી ગયા છે. લેન ડિપાર્ચર વોર્નિંગ આવી ગયું છે, ડ્રાઇવિંગ મોનિટરિંગ સિસ્ટમ આવી ગયું છે, પછી કોલિઝન મિટિગેશન સિસ્ટમ પણ આવી ગઈ છે. હવે જાજુ નહીં, પણ એક્સિડન્ટમાં 60-70% ઘટાડો હોય તો પણ ક્યાંથી. એક છે કે પ્રાઇમા અને સિગ્ના સિરીઝમાં આવ્યું છે, જે આમ કેવું હોય ને કે ટોપ મોડલ છે, ફ્લેગશિપ સિરીઝ છે, એમાં જ આવ્યું છે. બાકી તમારું શું કહે ને કે જરૂર કમેન્ટમાં કહેજો. બાકી આપને તો ગમ્યું કે ભાઈ ટ્રક્સમાં પણ ટાટાવાળા ધ્યાન તો દે જ છે સેફટીમાં.